પણ એક્ઝામ હોય એના માટે મોસ્ટ આઈપી બનવાનું છે, ગેરંટી છે. એનું કારણ શું છે તમને ખબર છે? આજનો ટોપિક છે આધુનિક યુગ વિશે એક ક્રાંતિકારી વિશે. હવે એક ક્રાંતિકારી છે, તેનું નામ છે ચંદ્રશેખર તિવારી. હવે સાહેબ, આ ચંદ્રશેખર તિવારી કોણ છે? અમે તો ચંદ્રશેખર આઝાદ નામ સાંભળ્યું, બરોબર છે? તો ચંદ્રશેખર આઝાદ એ જ ચંદ્રશેખર તિવારી. એમનું મૂળ નામ તો ચંદ્રશેખર તિવારી જ હતું. તો આજનો ટોપિક આપણે કોઈ પણ વાતો કર્યા વગર ચાલુ કરી દઈએ, બરોબર છે? કારણ કે મોસ્ટ આઈપી છે. તો ચંદ્રશેખર તિવારી છે, એમનું મૂળ નામ હતું કોણ? તો ચંદ્રશેખર આઝાદ. ચંદ્રશેખર આઝાદ, જેમનું મૂળ નામ હતું ચંદ્રશેખર તિવારી. આવા જે ચંદ્રશેખર આઝાદ છે તેમનું મૂળ નામ તિવારી હતું. તો આઝાદ કેવી રીતે બન્યું? તો આપણે આખું જોઈશું તો તમને ખ્યાલ આવી જશે કે ચંદ્રશેખર આઝાદ કે. તો એમનો જોઈએ જન્મ. એમનો જન્મ થયો હતો એમપીમાં, એટલે કે મધ્યપ્રદેશમાં. જન્મ સ્થળ પૂછે મધ્યપ્રદેશમાં અને ઝાબુઆ જિલ્લા. મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના કયા ગામમાં જન્મ થયો હતો એમનો? તો ભાવરા ગામ. કયા ગામમાં? ભાવરા ગામમાં તેમનો જન્મ થયો હતો. પછી છે એમનો જન્મ થયો હતો એમપીના ઝાબુઆ જિલ્લાના ભાવરા ગામમાં. તેઓ કયા દળના સભ્ય હતા? એવી રીતે કોઈ એક્ઝામમાં પ્રશ્ન પૂછે તે આ ચંદ્રશેખર આઝાદ હતા, કયા દળના સભ્ય હતા? તો એ છે હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશન. હિન્દુસ્તાન રિપબ્લિકન એસોસિએશનના સભ્ય હતા. અને આ સભ્યનું પછી એમના પછી નામ પણ બદલવામાં આવ્યું હતું. અને નામ પણ કદાચ તમને પૂછી નાખે કે એ નામ કયું બદલવામાં આવ્યું હતું? તો ક્વિક સિલ્વર. ક્વિક સિલ્વર જે નામ બદલીને રાખવામાં આવ્યું હતું, ક્વિક સિલ્વર. પછી છે તેઓ બીજી કઈ ચળવળમાં ભાગ લીધો હતો? તો બીજી એક ચળવળ હતી અસહકારની ચળવળ, તેમજ કાકોરી ટ્રેન. જે કાકોરી ટ્રેન લૂંટવામાં આવી હતી તેમાં પણ એમને ભાગ લીધો હતો, પણ તેમાં તેવા પકડાયા હતા નહીં અને ભાગી ગયા હતા, બરોબર છે? એવા હતા આપણા ચંદ્રશેખર આઝાદ. અને આ જે ચંદ્રશેખર આઝાદ છે, આ જે અસહકારની ચળવળમાં ભાગ લીધો હતો એ 1921-22માં થઈ હતી. અને એ ચળવળમાં ભાગ લીધા બાદ તેઓ પકડાયા. આ ચળવળમાં તેઓ પકડાયા અને પકડાયા ત્યારે અંગ્રેજ અધિકારી તેમને નામ પૂછ્યું ત્યારે તેમણે નામ શું કીધું તમને ખબર છે? એમને નામ કહ્યું, મારું નામ આઝાદ છે. મારું નામ આઝાદ છે અને મારા પિતાનું નામ સ્વાધીનતા છે. મારું નામ આઝાદ છે અને મારા પિતાનું નામ સ્વાધીનતા છે. અને તારું ઠેકાણું કયું છે? તારું ઘર કયું છે? તો એમને ઘરનું નામ આપ્યું હતું જેલખાનું. મારું ઘરનું ઠેકાણું, મારું ઘર જેલખાનું છે. આ હતી એમની દેશભક્તિ. આવા હતા આપણા ચંદ્રશેખર આઝાદ. તો તમને આવનારી કોઈ પણ એક્ઝામમાં પ્રશ્ન પૂછે કે ચંદ્રશેખર આઝાદ છે કઈ ચળવળમાં ભાગ લીધા બાદ પકડાયા અને પોતાનું નામ આઝાદ થઈ ગયું? તો અસહકારની ચળવળ બાદ તેનું નામ આઝાદ થયું. એ પહેલાનું આઝાદ નામ હતું નહીં, બરોબર છે? તે પહેલાનું નામ હતું ચંદ્રશેખર તિવારી. તેમની સાચી અટક છે. પછી તેમનું નામ આઝાદ પડી ગયું અસહકારની ચળવળ બાદ, બરોબર છે? લોકો એમને આઝાદ નામ આપ્યું કારણ કે તેમને પોતાનું નામ આઝાદ કર્યું હતું પકડાયા પછી. પછી છે કાકોરી ટ્રેનમાં તો તેઓ ભાગી છૂટ્યા હતા, પણ તેમને એક પ્રતિજ્ઞા લીધી હતી. એ પ્રતિજ્ઞા પણ આપણા માટે મોસ્ટ આઈપી છે આવનારી કોઈ પણ એક્ઝામ માટે. એ પ્રતિજ્ઞા છે કે હું જીવતે જી અંગ્રેજ સરકારના હાથમાં પકડાઈશ નહીં. અને એ પણ તેમને સાબિત કરી બતાવી હતી. તેમને જે પ્રતિજ્ઞા લીધી હતી એ પણ એમને સાબિત કરી બતાવી હતી. કેવી રીતે? તો એ સાબિત કરી બતાવી હતી એમને એમના જે ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં આલ્ફ્રેડ બાગ છે. ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં આલ્ફ્રેડ બાગ છે, જેની અંદર તેઓ બેઠા હતા એક વખતે. અને કોઈક હશે કોઈક વ્યક્તિ એને એમ કહી દીધું અંગ્રેજ અધિકારીને કે આ જે ચંદ્રશેખર છે તે અહીં બેઠો છે. અને એને પકડવા માટે, મારવા માટે આ અંગ્રેજ અધિકારી બધા આવી ગયા. એટલે તેમણે શું કર્યું? અંગ્રેજ અધિકારીના હાથમાં પકડાવવું નથી, મારે અંગ્રેજ અધિકારીના હાથમાં મરવું નથી. એટલા માટે જાતે જ પોતાની જાતે પિસ્તોલ હતી અને મારી અને તેઓ શહીદી વળી લીધી. આવા હતા આપણા ચંદ્રશેખર આઝાદ. તો આ જે ચંદ્રશેખર આઝાદનું જીવન છે એના વિશે કોઈ પણ પ્રશ્ન પૂછે આવનારી એક્ઝામ માટે તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. અને આવા જ કોઈ અન્ય વિડીયો જોઈતા હોય તો સજેશન પણ આપજો, કોમેન્ટ પણ કરજો.